नमस्कार विद्यार्थी मित्रों, धोरण 11 साइंस जीव विज्ञान प्रकरण नंबर 8 एना पांचमा लेक्चर में हूँ केतन ठाकुर आप सौनु फरी एक वक्त हार्दिक स्वागत करू छू। मित्रों, लास्ट लेक्चर नी अंदर आपणे सुकोष केन्द्रीय कोष अने कोष रस पटल एनी अंदर पण खास फ्लूइड मोजेक मॉडल एनी बहुज विस्तृत चर्चा करी, साथ साथ कोषरस पटलना कार्यों शू है एने पर समझवा प्रयत्न करो। आज एवज एक मुद्दों कोष दीवाल, तो ये अपने समझवा प्रयत्न करिए। मित्रों, कोष दीवाल एट खबर है कि वनस्पति कोष हो अथवा फूगनो कोष होनी अंदर सौथी जे बहारन जो पड है एने अपने कोष दीवाल तरीके ओळखीए छे। तो व्याख्या करवी होय तो मित्रों अभी थाय के फूग अने वनस्पतिना फूग अने वनस्पतिना कोषरस पटलनी बहार आवेल निर्जीव दृढ़ रचना ने कोष दीवाल कहेवामां आवे छे। मित्रों, दाखला तरीके आ एक वनस्पति कोष छे अथवा प्राणी कोष छे, सॉरी फूगनो कोष छे, तो एनी अंदर आ कोषरस स्तर अथवा कोषरस पटल छे ने एनी बहार आवेली आ निर्जीव अने दृढ़ रचना एटले के सखत रचना छे, तो एने आपणे कोष दीवाल तरीके ओळखीए छे। हवे जे कोष दीवाल छे एनु आपणे कार्य जोईए तो कोष दीवालना घणा बधा कार्यो छे, बराबर छे मित्रों। तो पहेलामां पहेलुं जे कोष दीवाल छे ए कोषने आकार पूरो पाडे छे, आकार आपे छे, बराबर छे। तो पहेलामां पहेलुं कोष दीवाल ए कोषने आकार आपे छे। बीजुं के कोषने यांत्रिक नुकसानथी पण रक्षण पूरू पाडे छे, यांत्रिक नुकसानथी रक्षण पूरू पाडे छे। आ उपरांत जे कोष रसस्तर छे एने चेपथी अथवा कोषने चेपथी पण रक्षण पूरू पाडे छे, बराबर छे। त्यारबाद कोषो वच्चे, बे कोषो छे, कोषो वच्चे संपर्क बनावी राखवानुं काम पण अथवा संपर्क जाळवी राखवानुं काम पण ए कोष दीवाल करतुं होय छे। साथे साथे अनिच्छनीय जे महाणुओ छे एटले के जे नकामा द्रव्यो छे, अनिच्छनीय अणुओथी पण कोषने ए अवरोध प्राप्त करावे छे अथवा अवरोध प्रदान करे छे, एवुं पण आपणे कही शकीए छे। तो मित्रों जुओ, फरीथी कोषने आकार आपे छे, यांत्रिक नुकसानथी रक्षण आपे छे, चेपथी पण रक्षण पूरू पाडे छे, कोषो वच्चे संपर्क बनावी राखे छे, आ उपरांत अनिच्छनीय जे अणुओ अथवा महाणुओ छे एना सामे अवरोध प्रदान करतुं होय छे। हवे मित्रों, तमने खबर छे के लील होय, फूग होय के वनस्पति होय, ए त्रणे जे कोष दीवाल धरावे छे तो दरेक मां जे कोष दीवालनुं जे बंधारण छे ए अलग अलग होय छे। तो आपणे सौप्रथम जोईए के जे लील छे एनी कोष दीवाल शेनी बनेली छे। तो सौप्रथम जे लील छे एना कोष दीवालनुं बंधारण जोईए तो सेल्युलोज, बीजुं छे गैलेक्टन्स, त्रीजुं छे मेनोज अने कार्बोनेट जेवा खनिजनी बनेली छे, बराबर छे। मित्रों याद रखिए लीलनी जे कोष दीवाल छे सेल्युलोज, गैलेक्टोज, मेनोज अने कार्बोनेट जेवा खनिजनी बनेली छे। त्यारबाद वनस्पतिनी वात करिए, आपणे वनस्पतिनी वात करिए के जे वनस्पतिनी कोष दीवाल छे ए शेनी बनेली छे। तो वनस्पतिनी जे कोष दीवाल छे
ए सेल्युलोज, हेमिसेल्युलोज, पैक्टिन, अने प्रोटीन नी बनेली जोवा मळे छे। फरीथी मित्रों, सेल्युलोज, हेमिसेल्युलोज, पेक्टिन्स अने प्रोटीन्स नी बनेली आपणने जोवा मळे छे। त्यारबाद जे वनस्पति जे होय छे एनो तरुणकोष, बराबर छे, वनस्पति नो तरुणकोष। तरुण एटले मित्रों नवो नवो, अथवा कूमड़ो पण तमे एने कही शको छो। तो एनी जे कोष दीवाल छे એમાં થોડોક ફેરફાર હોય છે। હવે મિત્રો, જે તરુણ જે કોષ છે, આપણે લખીએ વનસ્પતિનો જે તરુણ કોષ છે એ પ્રાથમિક પ્રકારની કોષ દિવાલ ધરાવે છે, બરાબર છે મિત્રો। પ્રાથમિક પ્રકારની કોષ દિવાલ ધરાવે છે જેમાં વૃદ્ધિની ક્ષમતા હોય છે। આમ તો મિત્રો જોઈએ કે એકવાર કોષ દિવાલ પરિપક્વ થઈ જાય પછી વૃદ્ધિ પામતી નથી, અને એટલે જ આપણે એની વ્યાખ્યામાં બોલ્યા કે નિર્જીવ દ્રઢ રચના છે, બરાબર છે। પરંતુ જ્યારે પ્રાથમિક પ્રકારની હોય છે એટલે કે શરૂઆતમાં હોય છે ત્યારે વૃદ્ધિની ક્ષમતા ધરાવતી હોય છે, જે પરિપક્વતાની સામે જેમ જેમ આ જે તરુણ કોષ છે એ પરિપક્વ પામે એમ આ વૃદ્ધિની જે ક્ષમતા છે એ શું પામે છે, નાશ પામતી જોવા આપણને મળે છે। તો અને તેની સાથે કોષની અંદર દ્વિતીય કોષ દિવાળનું નિર્માણ પણ કરતું હોય છે, એટલે કે શરૂઆતમાં જે વૃદ્ધિની ક્ષમતા ધરાવતી જે કોષ દિવાલ હોય છે એ તો પ્રાથમિક પ્રકારની હોય છે, અને ફરીવાર એ ધીમે ધીમે નાશ પામે અથવા ક્ષય પામે, અને એના પરિણામે આપણને જે કોષ દિવાલ પ્રાપ્ત થાય છે એને આપણે દ્વિતીય કોષ દિવાલ તરીકે ઓળખીએ છીએ। તો આ પણ ખાસ યાદ રાખીએ, બરાબર છે। ત્યારબાદ મધ્યપટલ, તો મધ્યપટલ એ આસપાસના કોષોને એકબીજા સાથે સંપર્કમાં રાખતું અને જકડી રાખતું કેલ્શિયમ પેક્ટિનનું બનેલું સ્તર છે, બરાબર છે મિત્રો। તો મધ્યપટલ એ આસપાસના કોષોને સંપર્કમાં રાખે અને જકડી રાખે, તો આ કામ કરે છે જે કેલ્શિયમ પેક્ટિનનું બનેલું છે મિત્રો। શેનું બનેલું છે, કેલ્શિયમ પેક્ટિનનું બનેલું છે। આ ઉપરાંત જે કોષરસ તંતુ છે એ કોષ દિવાલ તેમજ મધ્યપટલની આરપાર રહેલા કોષરસ તંતુ આજુબાજુના કોષોના કોષરસને સંપર્કમાં રાખે છે, તો એની વિશેષ વાતો આપણે ફરી જોઈશું મિત્રો। હવે પછીનો જે મુદ્દો છે એ છે અંતઃપટલમય તંત્ર। તો કોષમાંની બધી જ અંગિકાઓ તેની રચના અને કાર્યોની દ્રષ્ટિએ અલગ અલગ હોય છે મિત્રો। દરેક અંગિકા જે છે એની રચના અને કાર્ય આ બંનેની દ્રષ્ટિએ કેવા છે, ભિન્ન છે। જેમ કે મિત્રો આપણે જોઈએ કે હરિતકણ છે, અંતરકોષ રસજાળ છે, બીજી ઘણી બધી જે અંગિકાઓ છે, બરાબર છે, કોષરસ સ્તર છે, કોષ દિવાલ છે, ત્યારબાદ આગળ અહીં તમે જોયું કે કણાભ સૂત્ર છે, ગોલગીકાએ આપણે ગઈકાલે જોયા હતા। તો આ જે બધી અંગિકાઓ છે એની રચના અને કાર્ય બંનેની દ્રષ્ટિએ ભિન્નતા દર્શાવે છે, પરંતુ તેમ છતાં ઘણી બધી અંગિકાઓ તેમાંની ઘણી બધી અંગિકાઓ ભેગા મળીને અંતઃપટલમય તંત્રની રચના કરે છે। કારણ કે કેટલીક અંગિકાઓ જે છે એ એકબીજાના સંકલનથી કાર્ય કરતી હોય છે, બરાબર છે મિત્રો। અહીં સમજો કે દરેક જે અંગિકા છે એની રચના અને કાર્ય તો ભિન્ન જ છે, પરંતુ કેટલીક અંગિકાઓ એવી છે કે જે કાર્ય ભલે અલગ અલગ કરતી હોય પરંતુ એનું જે કાર્ય છે એ એકબીજા વગર થઈ શકતું નથી। જેમ કે હું તમને એક ઉદાહરણ આપું, પંખો છે, સ્વિચ છે,
અને રેગ્યુલેટર છે, બરાબર છે. હવે જુઓ પંખાનું કામ શું છે, આપણને ચાલુ થાય એટલે હવા પવન આપવાનું, બરાબર છે. પરંતુ જે પંખો વસ્તુ જુદી છે, સ્વિચ પણ વસ્તુ જુદી છે. પરંતુ તમને ખબર છે કે સ્વિચ વગર કંઈ પંખો ચાલુ થવાનો છે નહીં, અને રેગ્યુલેટર વડે એ રેગ્યુલેટ પણ થવાનો નથી, બરાબર છે. તો આમ અહીં પણ એવું છે કે ઘણી અંગિકાઓ છે એ એકબીજાના વગર કાર્ય કરી શકતી નથી, એટલે કે એકબીજાને કામ કરવા માટે એકબીજાનું સંકલન અથવા એકબીજાની હાજરી એ રીતે હોવી જરૂરી છે. તો એકબીજાના સંકલનથી કાર્ય કરે છે, માટે એને આપણે અંતઃપટલમય તંત્ર તરીકે ઓળખીએ છીએ. હવે જોઈએ કે આવી અંતઃપટલમય તંત્ર બનાવતી અંગિકાઓ કઈ છે. અંતઃપટલ આપણે જોઈએ તો પહેલેમ પહેલી જે છે એ છે અંતઃકોષરસ જાળ. પહેલીમ જે છે એ છે અંતઃકોષરસ જાળ. ત્યારબાદ બીજી છે ગોલગીકાય, ગોલગીકાય. અને ત્રીજું છે લાઇસોઝોમ્સ. અને જે ચોથો ભાગ છે, ચોથી જે અંગિકા છે એને આપણે કહીએ છીએ રસધનિયો. તો મિત્રો, એક માર્ક્સ ની અંદર ક્યારેક પ્રશ્ન પૂછાય છે કે અંતઃપટલમય તંત્રનો ભાગ બનાવતી અંગિકાઓ કઈ કઈ છે. તો અંતઃકોષરસ જાળ, ગોલગીકાય, લાઇસોઝોમ્સ અને રસધનિયો. હવે એવી અંગિકાઓ કે જે અંતઃપટલમય તંત્રનો ભાગ દર્શાવતી નથી, અંતઃપટલમય તંત્રનો ભાગ બનાવતી નથી, એવી અંગિકાઓ કઈ કઈ છે. તો એવી જે છે એવી ત્રણ અંગિકાઓ છે. તો એક છે કણાભસૂત્ર, કણાભસૂત્ર. બીજી છે હરિતકણ, કણ. અને ત્રીજી છે પેરોક્સિઝોમ, બરાબર છે મિત્રો. તો જો પટલમય તંત્રનો ભાગ બનાવતી કુલ અંગિકાઓ ચાર છે, અને જે ભાગ નથી બનાવતી એ ત્રણ છે, અને એ છે કણાભસૂત્ર, હરિતકણ અને પેરોક્સિઝોમ. મિત્રો, આપણે કોષની અંદર આવેલી જુદી જુદી જે રચનાઓ છે એનો અભ્યાસ કરી રહ્યા છે. તો એની અંદર હવે પછીની જે અંગિકા છે એ છે અંતઃકોષરસ જાળ. અંતઃકોષરસ જાળની જે રચના છે એ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની શોધ થયા પછી, ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની શોધ થયા પછી અસ્તિત્વમાં આવી છે અથવા જાણવામાં આવી છે. આ મિત્રો જોઈએ કે અંતઃકોષરસ જાળ એટલે શું. તો કોષરસની અંદર, કોષરસમાં પથરાયેલ જાળા જેવી રચનાને અથવા જાળી જેવી જે રચના છે એને આપણે અંતઃકોષરસ જાળ કહીએ છીએ. અહીં આગળ જે જાળી જેવી રચના છે એને આપણે અંતઃકોષરસ જાળ, અંતઃકોષરસ જાળ તરીકે ઓળખીએ છીએ. હવે જે અંતઃકોષરસ જાળ છે, બરાબર છે, એ નલિકામય રચના પણ છે. તો આપણે વ્યાખ્યા લખીએ કે કોષરસમાં, કોષરસમાં મિત્રો આ તમે જોઈ શકો છો કોષરસ છે, કોષરસમાં પથરાયેલ નલિકામય જાળી જેવી રચનાને અંતઃકોષરસ જાળ કહીએ છે. મિત્રો તમે જોઈ શકો છો કે અંતઃકોષરસ જાળ છે એ મુખ્યત્વે એની શરૂઆત ક્યાંથી થાય છે. તો અંતઃકોષરસ જાળ જે છે એ કોષ કેન્દ્રનું જે કોષ કેન્દ્ર પટલ છે એમાંથી શરૂઆત થઈને કોષરસ સ્તર સુધી, બરાબર છે. શરૂઆત એની ક્યાંથી થાય છે કે જે કોષ કેન્દ્ર પટલ છે ત્યાં પટલ જે પટલ છે એની અંદર એ ખૂંપેલી છે,
અને કોષરસ સ્તર સુધી એ લંબાયેલી જોવા મળે છે. તો અહીંયા આગળ આપણે જે અંતઃકોષરસ જાળ છે, જેને આપણે અંગ્રેજીમાં એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ પણ કહીએ છીએ, ER કહીએ છીએ, તો એ મુખ્ય બે ભાગ ધરાવે છે. એક પટલમય અને બીજું બાહ્ય પટલ. તો બાહ્ય પટલ એટલે શું અને પટલમય એટલે શું? તો જે કોષ કેન્દ્ર પટલ છે, અહીં તમે જોઈ શકો છો કે એની જે શરૂઆત છે એ કોષ કેન્દ્ર પટલથી થયેલી છે, એટલે કે કોષ કેન્દ્ર પટલની અંદર પણ એ થોડી ઘણી ખૂપેલી છે. તો એ પટલમય ભાગ છે, અને જે આપણે બહાર જોઈએ છે જે જાળી જેવી રચનાને, તો એ બાહ્ય પટલનો એક ભાગ છે. તો આ રીતે અંતઃકોષરસ જાળ છે એ બે ભાગમાં વહેંચેલી જોવા મળે છે. મિત્રો, જે અંતઃકોષરસ જાળ છે એના આપણે પ્રકાર જોઈએ, તો હું અહીં ટાઇટલ આપું છું ER ના પ્રકાર. ER એટલે કે એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ અથવા અંતઃકોષરસ જાળ. હવે અંતઃકોષરસ જાળના પ્રકાર કયા કયા છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, તો એના કુલ બે પ્રકાર છે, એક RER અને બીજું છે SER. બરાબર. તો RER શું છે ને SER શું છે, તો એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો RER ને આપણે બીજી ભાષામાં કણિકામય અંતઃકોષરસ જાળ તરીકે પણ ઓળખીએ છીએ. બરાબર. જેનો અંગ્રેજીમાં કંઈક આ રીતે આપણે બોલી શકીએ છીએ કે રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, એટલે કે કણિકામય અંતઃકોષરસ જાળ. તો આપણે કણિકામય અંતઃકોષરસ જાળ કોને કહીશું? તો જે અંતઃકોષરસ જાળની ઉપર, બરાબર છે, જે અંતઃકોષરસ જાળ છે એની બાહ્ય સપાટી પર જ્યારે રિબોઝોમ્સની હાજરી જોવા મળે છે. મિત્રો, તમને ખબર છે કે રિબોઝોમ્સ પણ અંગી જાળ છે. બરાબર. તો રિબોઝોમ્સ ચોંટેલા હોય છે અથવા એની હાજરી જોવા મળે છે, તો એવી જે અંતઃકોષરસ જાળ છે એને આપણે રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ અથવા કણિકામય અંતઃકોષરસ જાળ કહીએ છીએ. તો મિત્રો, જો આ જે અંતઃકોષરસ જાળ છે એ કોષરસની અંદર ફેલાયેલી છે, અને એની અંદર આવા રિબોઝોમ આવેલા હોય છે. તમે જોઈ શકો છો કે મેં ટપકા ટપકા વડે દર્શાવ્યા છે. તો જે અંતઃકોષરસ જાળમાં આવા રિબોઝોમની હાજરી જોવા મળતી હોય, બરાબર, અથવા રિબોઝોમ ચોંટેલા હોય, તો એને આપણે કણિકામય એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ અથવા અંતઃકોષરસ જાળ તરીકે ઓળખીએ છીએ, જેને બીજી ભાષામાં ખરબચડી અંતઃકોષરસ જાળ પણ તરીકે ઓળખવામાં આવે છે. હવે આનું કાર્ય શું છે એ જોઈએ. બરાબર છે મિત્રો. તો જે પ્રોટીન સંશ્લેષણમાં અને સ્ત્રાવમાં સક્રિય રીતે ભાગ ભજવતા હોય એવા કોષોની અંદર આ અંતઃકોષરસ જાળ આપણને જોવા મળતી હોય છે. એટલે કે જે કોષની અંદર પ્રોટીન સંશ્લેષણ કરવાનું હોય તો એ માટે શું જોઈએ છે? ઉત્સેચકો જરૂરી છે. તો એ ઉત્સેચકોનું જ્યાં સંશ્લેષણ થતું હોય એવા કોષોની અંદર આ તમને કણિકામય અથવા ખરબચડી અંતઃકોષરસ જાળ જોવા મળે છે. હવે તમને પ્રશ્ન થાય કે આવું શેમ હોય? તો આપણા શરીરની અંદર જે સ્વાદુપિંડના કોષો છે, કે જેની અંદરથી આપણને ખબર છે કે ઇન્સ્યુલિન એ પ્રકારના અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય છે, જે પ્રોટીનમય અંતઃસ્ત્રાવ છે, તો એની અંદર આ પ્રકારની અંતઃકોષરસ જાળ જોવા મળતી હોય છે. હવે આ કણિકામય અંતઃકોષરસ જાળ છે એ ખૂબ જ વિસ્તરેલ હોય છે, એ ખૂબ જ વિસ્તરેલી આપણને કોષરસમાં જોવા મળતી હોય છે. તો મિત્રો, ખાસ યાદ રાખીએ કે જે અંતઃકોષરસ જાળની ઉપર રિબોઝોમ આવેલા હોય, એને ખરબચડી કહેવાય, એ ક્યાં હોય? તો પ્રોટીન સંશ્લેષણની અંદર ઉત્સેચકો જરૂરી છે એવા કોષોની અંદર હોય છે. એમાં ખાસ કરી મેં તમને કહ્યું કે સ્વાદુપિંડની અંદર આવેલા જે બીટા લેંગર કોષપુંજનો સમૂહ છે એની અંદર જોવા મળે છે,
અને આ જે અંતકોષ રચના છે કણિકામાં એ ખૂબ જ વિસ્તરેલી જોવા મળતી હોય છે. હવે કણિકાવિહીન કણિકાવિહીન એક બાજુ એવો પ્રકાર છે કણિકામાં, તો બીજી બાજુ ઓબ્વિયસલી કણિકાવિહીન જ હશે, અથવા બીજી ભાષામાં કહીએ તો એને લિસ્સી અંતકોષરસ જાળપણ તરીકે ઓળખવામાં આવે છે. આ બાજુ ખરબચડી છે તો સામેવાળી ઓબ્વિયસલી લિસ્સી જ હોય, બરાબર છે. તો આની વ્યાખ્યા એકદમ સહેલી છે કે જે અંતકોષરસ જાળની બાહ્ય સપાટી પર રિબોઝોમ્સ આવેલા હોતા નથી, અથવા રિબોઝોમ્સ કેવા હોય છે, ગેરહાજર હોય છે, તો એને આપણે લિસ્સી અંતકોષરસજાળ અથવા કણિકાવિહીન અંતકોષરસજાળ કહીએ છીએ. તો મિત્રો, તમને એવું થાય કે આ પ્રકારના અથવા એનું કાર્ય શું છે, તો જે લિપિડ સંશ્લેષણ કરતા હોય, લિપિડ સંશ્લેષણ કરતા જે કોષો છે એની અંદર એ પોતે આવેલી જોવા મળતી હોય છે. હવે જો સાથે સાથે પ્રાણી કોષોમાં સ્ટીરોઇડલ અંતસ્ત્રાવ જેવા લિપિડનું સંશ્લેષણ, એ આપણે વાત કરીએ કે પ્રાણી કોષોમાં જે સ્ટીરોઇડ અંતસ્ત્રાવો છે એનો જે સ્ત્રાવ છે એ આ કણિકા વિહીન અથવા લિસ્સી અંતકોષરસજાળ કરે છે. તો મિત્રો, એકદમ સહેલો ટોપિક છે. ફરીથી ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની શોધ થયા પછી અંતકોષરસજાળની રચનાનું અભ્યાસ શરૂ થયો, તો કોષરસમાં આવેલી અથવા પથરાયેલી નલિકામાં જાળી જેવી રચનાને શું કહેવામાં આવે છે, અંતકોષરસજાળ. મુખ્ય બે ભાગમાં વહેંચેલી છે, પટલની અંદર ખૂંપેલી છે અને પટલમય, પટલની બહાર છે અને બાહ્ય પટલ. બે વિભાગમાં એના પ્રકાર બે પાડીએ, કણિકામય અને કણિકાવિહીન. કણિકામય હોય એની અંદર જે અંતકોષરસજાળ છે એની સપાટી પર આપણને રિબોઝોમની હાજરી જોવા મળે છે, જ્યારે પેલી બાજુ જોવા મળતી નથી કણિકાવિહીનમાં, બરાબર છે. અને આપણે ખરબચડી પણ કહીએ છીએ અને પેલાને આપણે લિસ્સી કહીએ છીએ, અને અંગ્રેજીમાં રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ કહીએ છીએ, પેલાને સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ કહીએ છીએ. એનું કાર્ય ક્યાં છે, તો પ્રોટીન સંશ્લેષણ કરતા કોષોની અંદર હોય છે, જ્યારે પેલી જે છે એ લિપિડ સંશ્લેષણ કરતા કોષોમાં જોવા મળે છે. તો આ રીતે અંતકોષરસજાળ જે છે. કોષ દિવાલ એ નિર્જીવ કઠિન રચના છે જે બાહ્ય આવરણ સ્વરૂપે કોષરસ સ્તરની ફરતે આવેલી હોય છે. તે માત્ર કોષને આકાર આપે છે, એટલું જ નહીં પરંતુ કોષને યાંત્રિક નુકસાન અને ચેપ સામે રક્ષણ આપે છે. લીલની કોષ દિવાલ સેલ્યુલોઝ, ગેલેક્ટન્સ, મેનોઝ અને ખનિજ તત્વો જેવા કે કેલ્શિયમ કાર્બોનેટની બનેલી હોય છે, જ્યારે બીજી વનસ્પતિઓમાં તે સેલ્યુલોઝ, હેમિસેલ્યુલોઝ, પેક્ટિન અને પ્રોટીનની બનેલી છે. અપવાદ રૂપે ફૂગની કોષ દિવાલ તેમની રચનામાં કાઇટિન ધરાવે છે. તરુણ વનસ્પતિ કોષમાં આવેલી કોષ દિવાલ પ્રાથમિક કોષ દિવાલ કહેવાય છે. તે સેલ્યુલોઝની બનેલી છે. બે નજીકના કોષોને સાંકળતી પ્રાથમિક દિવાલો વચ્ચે પેક્ટિનનો બનેલો મધ્યસ્થ મિડલ લેમેલા હોય છે, જે બે કોષો વચ્ચે સેતુ રચે છે. પ્રાથમિક કોષ દિવાલ પર હેમિસેલ્યુલોઝ, લિગ્નિન અને સુબેરિનની જમાવટ થવાથી દ્વિતીય કોષ દિવાલનું નિર્માણ થાય છે. બે નજીકના કોષોનો કોષરસ એકબીજા સાથે કોષરસ તંતુઓ પ્લાઝ્મોડેઝમેટા વડે જોડાયેલા હોય છે, જે કોષ દિવાલ અને મધ્યપટલમાં આવેલા હોય છે. અંતઃપટલ તંત્ર. કોષોમાંની બધી જ પટલમય અંગિકાઓ તેઓની રચના અને કાર્યોની દ્રષ્ટિએ અલગ હોય છે, આમ છતાં તેઓ ભેગા મળીને અંતઃપટલમય તંત્ર રચે છે, કારણ કે તેઓના કાર્યો એકબીજાના સંકલનથી થતા હોય છે. અંતઃકોષ રસ જાળ ગોલ્ગી કાય, લાઇસોઝોમ્સ અને રસધાનીઓને પટલતંત્રના ઘટકો માનવામાં આવે છે. કણાભ સૂત્ર, હરિત કણ અને પેરોક્સિઝોમ્સનું સંકલન ઉપરના પટલતંત્ર સાથે હોતું નથી, તેથી તેઓને અંતઃપટલતંત્રનો ભાગ માનવામાં આવતો નથી.